હું ચૈતાલી પરેશભાઈ ગોઠી ધોરણ 8 સીજે સપ પ્રાથમિક શાળા. હું વિજ્ઞાનના પાઠ્યપુસ્તકમાંથી મને મનગમતી પ્રવૃત્તિ લઈને આવી છું. હેતુ નળાકાર રોલર્સ પર પુસ્તકની ગતિ. સાધન સામગ્રી એક ટેબલ, એક પુસ્તક ને 3 પેન. એક ટેબલ હોય તેના પર એક પુસ્તક મૂકો. તે ટેબલને ધક્કો તે પુસ્તકને ધક્કો મારીને ગતિમાં લાવવાનો પ્રયત્ન કરો. તમે જોશો કે પુસ્તક ગતિમાં આવતું નથી. 3 નળાકારની પેન લો, તેને ટેબલ પર સમાંતર રીતે મૂકો. તેના ઉપર તે જ પુસ્તક મૂકો અને ધક્કો મારીને ગતિમાં લાવવાનો પ્રયત્ન કરો. તમે જોશો કે પુસ્તક ગતિમાં આવવાથી બધી જ પેન ગબડે છે. માટે આપણે અવલોકન જોઈએ. અવલોકન ટેબલ પર રાખેલ પુસ્તક વધુ ગતિ કરતું નહીં, માટે આ નળાકાર પર રાખેલ પુસ્તક વધુ ગતિ કરે છે. નિર્ણય જ્યારે કોઈ વસ્તુને બીજી વસ્તુ પર સરકાવવા કરતાં ગબડાવવું હંમેશા સરળ હોય છે, કારણ કે લોટન ઘસેડીએ સરળતા ઘસર કરતાં ઓછું હોય છે. આભાર. સરસ. હવે આ પ્રવૃત્તિમાં આપણે શું શીખવાનું છે કે આપણે ઘર્ષણ બળનો જે પાઠ આવે છે એમાં ઘર્ષણ બળના પ્રકાર છે. તો આમાં 2 પ્રકારના ઘર્ષણ બળના પ્રકાર સમજાવે આ પ્રવૃત્તિ, અને કયું ઘર્ષણ બળ ઓછું હોય તેના વિશે આપણે આ પ્રવૃત્તિમાં સમજવાનું. કે ચૈતાલીબેને પહેલાં કીધું કે આ પુસ્તકને ટેબલ ઉપર મૂક્યું, તો ટેબલ અને પુસ્તક વચ્ચે કયું ઘર્ષણ બળ લાગતું હોય? અત્યારે આ ટેબલ છે અને પુસ્તક છે, મેં અત્યારે મૂકેલું, તો એના ઉપર આ પુસ્તક ગતિ કરે ત્યારે અત્યારે આ પુસ્તક સ્થિર, મતલબ કયું ઘર્ષણ હોય? સ્થિત ઘર્ષણ. સૌથી વધારે આ ઘર્ષણ બળ છે, કારણ કે આ પુસ્તકની અને ટેબલની અનિયમિત સપાટી એકબીજા સાથે જોડાણ થવા માટે પૂરતો સમય મળે, એટલે સૌથી વધારે ઘર્ષણ અત્યારે છે. હવે જ્યારે આ પુસ્તકને ગતિમાં લાવવું હોય ત્યારે આપણે એને ધક્કો મારો ત્યારે એ અનિયમિત સપાટી એકબીજા સાથે જોડાયેલી છે, એને તોડવી પડે, એટલે એ ઘર્ષણ બળ સૌથી વધારે એને ગતિ કરાવો તો બહુ ગતિ કરતું નથી. પણ જ્યારે આ પુસ્તકને આ નળાકાર ઉપર મૂકવું ત્યારે હવે આપણે આ પુસ્તકને ગતિ કરાવી ત્યારે નળાકાર ગબડે. નળાકાર ગબડે છે, મતલબ કે જે સ્થિત ઘર્ષણ બળ હતું એનું રૂપાંતર કયા ઘર્ષણ બળમાંથી? લોટન ઘર્ષણ બળ. તો સરકાવવા કરતા પુસ્તકનું ક્ષેત્રફળ વધારે છે, એટલે એની અનિયમિત સપાટી આ ટેબલની અનિયમિત સપાટી એને જોડાયેલી. પણ આ નળાકાર હોય તો નળાકાર સહેલાઈથી ગબડશે, એટલે જ્યારે કોઈ પણ વસ્તુને ગબડાવો ત્યારે એનું ઘર્ષણ બળ સ્થિત ઘર્ષણ બળ કરતાં ઓછું હોય, એટલે આ પુસ્તક વધારે ગતિ કરે. તો આ પ્રવૃત્તિમાં આપણને ચૈતાલીબેને 2 વસ્તુ, ઘર્ષણ બળના 2 પ્રકાર, સ્થિત ઘર્ષણ બળ, લોટન ઘર્ષણ બળ, કયું ઘર્ષણ બળ વધારે હોય કયું ઓછું હોય એ સમજાવવા પ્રયત્ન કર્યો હોય. હવે તમારે જાતે પણ આ પ્રવૃત્તિ કરવાની છે. સરસ. આભાર ચૈતાલી.